જો ગોલી અરીસા વડે રચાતા પ્રતિબિંબની વાત કરીએ આપણે તો પહેલા આપણે કહીએ અંતર ગોળી અમે તમને કાર્ય સમજાવી દઉં આ એનું ધ્રુવ કહેવાય અહીંયા એનું વક્રતા કેન્દ્ર હોય એની વચ્ચે એનું મુખ્ય કેન્દ્ર હોય હવે અનંત અંતરેથી જ્યારે વસ્તુના સમાંતર કિરણો આવતા હોય ત્યારે કિરણો આ એની અપારદર્શક સપાટી દર્શાવી દીધી તો આવી રીતે સમાંતર કિરણો આ મુખ્ય અક્ષને સમાંતર લઈએ આપણે તો આ રીતે એનું પ્રતિબિંબ અહીંયા મળે છે અહીં દૂર અનંતરે વસ્તુ પડેલી હોય એનું પ્રતિબિંબ આપણને ક્યાં મળે છે મુખ્ય કેન્દ્ર પર મળે છે પણ વસ્તુ ક્યાં હોવી જોઈએ અનંત અંતરે હોવી જોઈએ તો આ અનંત અંતરની સ્થિતિ છે અહીંયા એવી જ રીતે આપણે બહિર્ગોળ અરીસો લઈ લઈએ બહિર્ગોળ અરીસા માટે એનું વક્રતા કેન્દ્ર અંદરના ભાગમાં કારણ કે વક્રાકાર ભાગ આ રહેલો છે એટલે કેન્દ્ર અંદર જે એનું મુખ્ય કેન્દ્ર અહીંયા હોય એ હવે વસ્તુને તો આપણે હંમેશા ડાબી બાજુ મૂકીશું અને આ તરફથી આપણે વસ્તુને જોઈએ તો વસ્તુ પરથી આવતા સમાંતર કિરણો આ રીતે હવે આપણે બધા જાણીએ છીએ કે એનું શું થાય પરાવર્તન થાય એટલે શું થાય આમ પાછા ફેંકાય અંદર તો જવાના નથી એટલે પાછા ફેંકાશે એટલે આ રીતે કિરણો આમ પાછા ફેંકાય આ રીતે પણ ધ્યાન રાખજો તમારી પાસે ફૂટપટ્ટી હોય તો પાછા ફેંકાતા કિરણો છે એને તમે પાછા લંબા હોય તો શેમાંથી પસાર થવા જોઈએ એફ માંથી પસાર થવા જોઈએ બરાબર એટલે પાછા ફેંકાતા કિરણો શેમાંથી પસાર થાય એફ માંથી પસાર થાય આમ પાછા ફેંકાતા કિરણો એફ માંથી પસાર થાય તો આપણું મુખ્ય પરાવર્તન અહીંયા છે પરંતુ એ કિરણો વાસ્તવમાં આભાસી રીતે અહીંયા ભેગા થતા આપણને આભાસ થાય તો એનું મુખ્ય કેન્દ્ર આપણને ક્યાં મળે પણ એ કેવું હોય આભાસી હોય ત્યાં ખરેખર કિરણો ભેગા થતા તો ખાસ યાદ રાખજો આ અંતર્ગોળની આ પરિસ્થિતિ થાય અને બહિર્ગોળની આ પરિસ્થિતિ હવે પ્રશ્ન છે કે તમારે આમ તો એ ટોપિક આપણી પરીક્ષામાં રદ કરેલ છે પણ છતાં આપણે એને સમજવો જરૂરી છે ક્યાંક આપણે એની સમજવી જરૂર પડે કે દાખલા તરીકે મારે અંતર્ગો અરીસા રચાતા પ્રતિબિંબોને મેળવવા હોય તો કયા કિરણ પથને ધ્યાનમાં લેવો જોઈએ તો ત્રણ પ્રકારના કિરણ પથમાંથી બે પ્રકારના કિરણ પથને જો તમે ધ્યાનમાં લો તો તમે અરીસા રચાતા પ્રતિબિંબ મેળવી શકો તો સમજાવું તમને દાખલા તરીકે અંતર્ગોળ અરીસો છે કિરણ પદમાં પહેલું કિરણ પદ યાદ રાખજો કે મુખ્ય અક્ષને સમાંતર કિરણ જ્યારે સમતલ અરીસા ગોલી અરીસાની સપાટી પર આપાત થાય ત્યારે એ કિરણ સેમજ પસાર થાય પાછું તો આ એક કિરણ પદ કે મુખ્ય અક્ષને સમાંતર તમે કોઈ કિરણ આપાત કરો તો એ કિરણ જ્યારે પરાવર્તન પામે ત્યારે સેમજ પસાર થાય છે પાછું તો પછી એનું વધુ કે માની લો કે વસ્તુ પરથી આવતું કોઈ કિરણ એમની જ પસાર થઈને આવતું હોય તો એની શું ઘટના થશે મુખ્ય અક્ષ કેવી બનશે
એટલે આ રીતે જો આવ્યું તો મુખ્ય અક્ષને સમાંતર થઈને પાછું પડી જશે. તો બંને ઉલટ પરિસ્થિતિ. આ બે માંથી કોઈ એક આપણે યુઝ કરીએ, મોટાભાગે ઉપર યુઝ કરીએ. હવે બીજી પરિસ્થિતિ છે, એ બહુ સરસ છે, કે કોઈ પ્રકાશનું કિરણ જો સીમાથી પસાર થતું હોય, વસ્તુ પરથી આવ્યું અને સીમાથી પસાર થતું હોય અને આ દિશા પર આપાત થયું, તો એ જે દિશામાંથી આવ્યું એ દિશામાં. તો આવો સવાલ પણ પૂછાય કે વસ્તુ પરથી આવતું પ્રકાશનું કિરણ જો સીમાથી પસાર થાય, એટલે કે વક્રતા કેન્દ્રમાંથી પસાર થાય, તો તે પાછું ક્યાંથી જાય છે? તો વક્રતા કેન્દ્રમાંથી પાછું જાય છે. એટલે કે ત્યાં આગળ એની જે વાંકા વળવાની પ્રક્રિયા છે એ ઓછી હોય છે, મતલબ રિફ્લેક્શન થાય પણ એની એક દિશામાં થાય, ત્યાં કોઈ દિશા બદલાતી નથી. બરાબર. તો આ રીતે ત્રણ પ્રકારની એમાં આ કિરણ પથ અને આ કિરણ પથનો ઉપયોગ કરી અને આપણે એની આકૃતિ દોરી શકીએ છીએ. બરાબર. તો એક ખાસ આકૃતિ માટે કિરણ પથ યાદ રાખજો. આ પણ પૂછાય, મુખ્ય અક્ષ સમાંતર કિરણ અરીસા પર આપાત થઈ સેમથી પસાર થાય છે, તો એમ પાય એમ પરથી પસાર થતું હોય તો મુખ્ય અક્ષને સમાંતર પાછું ફેંકાય છે અને સીમાથી પસાર થતું હોય તો સીમાથી પાછું જાય. બરાબર છે. હવે આપણે થોડી આકૃતિની ફટાફટ ચર્ચા કરી લઈએ. માની લો કે આ અરીસો છે આપણી પાસે અને એમાં વસ્તુ આ સી થી થોડે દૂર મૂકેલી છે, અહીંયા આ જગ્યાએ મૂકેલી છે, તો આનું પ્રતિબિંબ ક્યાં મળશે? પ્રતિબિંબ કઈ જગ્યાએ મળશે મારે શોધવું હોય તો તમારે આ બિંદુને ધ્યાનમાં લેવાનું અને એમાંથી પસાર થતું પહેલું સમાંતર કિરણ દોરવાનું. હવે તમે બધા સમજી ગયા સમાંતર કિરણ શેમાંથી પસાર થાય? એમાં. એટલે તમારે તમારી ફૂટપાટીની મદદથી એમાંથી પસાર કરી દેવાનું. આ આપાત કિરણ પરાવર્તિત. બીજું કિરણમાં કેવું કીધું તમને? સીમાથી પસાર કરો. બરાબર. તો સીમાથી પસાર કરતું કિરણ દોરવાનું. ઘણી વાર એવું છે કે અરીસો નાનો પડશે તો આપણને ખબર જ છે કે અથડે તો પાછી એક દિશામાં જવાનું છે ને. તો આપાત કિરણ અને પછી પરાવર્તિત કિરણ, કે અરીસો કે મોટો કરવાની જરૂર છે નહીં, આપણને ખબર છે એનો પથ આપણને ખબર છે કે એ દિશામાં પાછું આવડે છે. બીજું કિરણ દોરવાનો પ્રશ્ન નથી. આ બંને જે જગ્યાએ ભેગા થાય આ બિંદુનું શું થાય? પ્રતિબિંબ. તો એનો મતલબ કે આ બધા બિંદુઓનું પ્રતિબિંબ કઈ દિશામાં આવશે? આ દિશામાં આવશે. તો અહીંયા એનું શું મળશે આપણને? તો આ વસ્તુ છે, આ એનું શું છે? પ્રતિબિંબ. આ કિરણો તમારે પરાણ ભેગા કરવા પડ્યા કે જાતે થયા? જાતે થયા. માટે આ પ્રતિબિંબ કેવો કહેવાશે? વાસ્તવિક. કેવું કહેવાશે? વાસ્તવિક. બરાબર છે. ચલો, ઊંધું છે કે સીધું છે? ઊંધું. એમ ઊંધું છે એનો મતલબ કે વાસ્તવિક છે. ઉલટું છે, વાસ્તવિક છે, ઉલટું છે. વસ્તુ કરતા કેવું લાગે? સરસ. વસ્તુ કરતા નાનું છે. તો તમને મળી ગયું એનું પરિમાણ. હવે ક્યાં મળે છે, કઈ જગ્યાએ મળે છે? તો તમે જોઈ શકો છો કે મેં સીધી દૂર લીધું છે ને, તો મને પ્રતિબિંબ કેમ મળ્યું? સી અને એફ ની વચ્ચે. તો લખાય સી અને એફ ની વચ્ચે. તો આવું પરીક્ષામાં પૂછાતું હતું પણ તમારા સિલેબસમાં નીકળી ગયું છે, પણ એસક્યુ તરીકે કદાચ પૂછે અથવા નાના કોન્સેપ્ટ તરીકે પૂછે તો તમને એટલીસ્ટ ખબર હોવી જોઈએ. ક્લિયર? સમજાઈ ગયું. હવે હું સ્થાન બદલી અને એક સ્ટેપ કાપી સી અને એફ ની વચ્ચે લાવું છું. પ્રતિબિંબ સી અને એફ ની વચ્ચે હોય તો કેવું છે? મળે ચલો ધ્યાન આવે, ખાલી બે આકૃતિને સમજી દે આપું છું. અહીંયા આપણે એફ સી વસ્તુને ક્યાં મૂકીશું? સી અને એફ ની વચ્ચે. ધ્યાન આપજો બરોબર, સી અને એફ ની વચ્ચે વસ્તુ મૂકી. પેલું સમાંતર સેમન પસાર થાય એફ મળે. વેરી ગુડ. બીજું શેમાંથી પસાર થવાનું? સીમા. તો પ્રકાશનું કિરણ આપણે સીમાથી જયારે પસાર કરીએ ને, જો આમ કરીને ત્યારે આમથી આવ્યું છે, પેલા ગયું છે આ બાજુ, આમ જો આમ ગયું છે ને, પછી અરીસા નો ધડ્યો છે, પછી ત્યાંથી શું આવ્યું છે? પાછું આવ્યું છે. ક્યાં બેઠું થી બોલો?
ભેગો થાય છે તો આપણું આ વસ્તુનું એનું પ્રતિબિંબ અહીંયા એટલે આ બધી વસ્તુના પ્રતિબિંબ અહીંયા મળશે શું કહેશો તમે બોલો વાસ્તવિક કહેશો ઉલટું કહેશો વસ્તુ કરતા ઉલટું કહેશો સીએને આપણી વચ્ચે નહીં પણ ક્યાં કહેશો સી થી દૂર બહુ સરસ તો આપણે અહીંયા આવશે સી થી દૂર અને અહીંયા આવશે હું સિલેક્ટર આકૃતિ તો સમજાવું બરાબર છે હવે એક આકૃતિ બીજી લઈ લો જેમાં પ્રતિબિંબ થોડું અલગ પ્રકારનું છે ચલો આપણા માટે ધ્રુવ પી આપણા માટે એફ આપણા માટે સી હવે હું એફ પર નથી મૂકતો હું એફ અને પી ની વચ્ચે મૂકું છું સમજો મસ્ત આકૃતિ એફ અને પી ની બાકી તમે ડ્રો કરો મજા આવશે તમને પથ આપણે યાદ રાખવાનું એક સમજ પ્રસાર કરવાનું સમાંતર લઈ એમ પછી અને બી સમજ પ્રસાર કરવાનું સી માં એટલે તમારો ઓટોમેટિક જે પથ આવવાનો તે આવી જ જશે બરાબર આકૃતિ ચલો પહેલું સમાંતર પરાવર્તન પામીને એફ પછી પસાર કરતો આ એફ પછી પસાર કરી દીધું ક્લિયર બીજું સમાંતર પસાર કરવાનું સી માં તો આ સી માંથી પસાર કર્યું તમને એવું કોઈ લાગે ભેગા થયો લાગે છે ભેગા થયો નહીં થાય જો મોડા થાય છે ને તો આપણે હવે એને આભાસ કરીએ કદાચ પાછળ ભેગા થતા હોય તો આપણે એને આભાસ કરાવીએ તો આપણને આ જગ્યાએ એનો આભાસ થયો તો હવે તમે કહી શકશો આના પ્રતિબિંબ વિશે બોલો શું કહેશો વાસ્તવિક કહેશો નહીં આભાસી કહેશો ઉલટું કહેશો નહીં ચપટું કહેશો વસ્તુ કરતા કેવું કહેશો મોટું કહેશો જો દેખાય છે તમને આમાં કે ગુમન છે ને ઓટોમેટિક તમને ધ્યાનમાં આવી જાય વસ્તુ કરતા કેવું મોટું અને હવે સ્થાન ક્યાં બતાવશો તો કે સી ને એફ તો બધું આમ જ પડ્યું છે બરાબર આ તો અંદર જતું રહ્યું તો કહેવાય હરીશાની અંદરના ભાગ એટલે કે હરીશાની અંદરના ભાગમાં કે સી એફ એવું આવે નહીં કારણ કે સી ને એફ તો આપણી ડાબી બાજુ છે ને આ તો જમણી બાજુ પ્રતિબિંબ રચાયું અને આ પ્રતિબિંબ આભાસી છે અને એ કેવા પ્રકારનું છે આભાસી ચતુ અને વસ્તુ કરતા ક્લિયર હવે તમને બતાવું કે આવું ક્યાં બને છે તમે વાળંદના ત્યાં જાઓ વાળ કપાવવા માટે તો તમારી ખુરશી અહીંયા હોય આ એનો હરીશો એટલે તમે બેઠા હોય તો અંદર તમે મોટા દેખાવ ખેલાવી લો અને એ કાચ એટલો બધો મોટી વક્રતા ત્રિજ્યાવાળો હોય છે કે તમને ત્યાં આગળ વક્રાકાર દેખાતો નથી અને એનો નાનો અંદર ટુકડો લીધો હોય જો આટલો જ લીધો હોય હવે તમે કોઈ નાટક આ આ કાચ સીધો છે સોરી વાંક વાંકો છે નાનો ઊંચો સીધો એટલે કંઈ ખબર જ ના પડે સીધો એવું જ લાગે તો આ વાણંદના ત્યાં તમે ખુરશી બેઠા હો તો અંદર તમારું પ્રતિબિંબ થોડું એમ્બોઝ થોડું વિવર્ધિત થઈને જોવા મળે એટલે એને નાના નાના વાળ તમે પણ જોઈ શકો તમને ખબર પડે કે અહીંયા કોઈ વાળ રહી ગયો છે તમે સૂચન કરી શકો કે જરા એ રહી ગયો જરા બરાબર એ આપણા માટે એના માટે નહીં હોતી તો પણ જોઈને કાપવાના હોય છે ને આપણા માટે હોય છે અરીશો બરાબર તો આ વાળાના જે આ સ્થિતિ હોય છે એટલે તમે ક્યાં બેઠા હો વાળાના ત્યાં મુખ્ય કેન્દ્રની અંદરના ભાગમાં કેન્દ્ર લંબાઈ કરતા ઓછા અંતર કોઈ પૂછે કે વાળાના ત્યાં અંતર્ગુણ અરીશો હોય છે તો વાળન તેના ગ્રાહકની ક્યાં બેસાડશે અથવા એની ખુરશી ક્યાં રાખેલી હશે તો તેની ખુરશી કેન્દ્ર લંબાઈ કરતા ઓછા અંતરે રાખેલી હશે કેવા અંતર રાખેલી હશે કેન્દ્ર લંબાઈ કરતા ઓછા અંતર જેથી તેનું પ્રતિબિંબ કેવું મળે આભાસી ચતુ વસ્તુ કરતા મોટું ક્લિયર તો આકૃતિઓ ભલે આપણા સિલેબસમાં પરીક્ષામાં પૂછવાની પણ કોન્સેપ્ટ જો ક્લિયર હોય તો નાના મોટા સવાલ પુણે ખાતેથી પૂછાયા હોય તો આપણે એને સોલ્વ કરી શકીએ બરાબર છે તો આ કોષ્ટક છે જે તમે જરા તૈયાર વાંચી લેજો એક વાર માટે બરાબર હવે આપણે આગળ ના મુદ્દાની ચર્ચા બરાબર આ બધી આકૃતિ તમને સમજાવી હવે અંતર્ગો અરીસાના ઉપયોગો તમે વાંચી જાઓ તમને ધ્યાનમાં આવશે તરત મજાના કે અંતર્ગો અરીસો કઈ કઈ જગ્યાએ કામમાં આવે પછી આપણે એક એક મુદ્દાની ચર્ચા કરીએ તમે બે મિનિટ આપો તમને બે મિનિટમાં તમે ફટાફટ વાંચી જાઓ ત્યાં સુધી બોર્ડ સાફ કરી નાખો બરાબર પછી ક્યાં કઈ જગ્યાએ છે એની ચર્ચા આપણે
ચલો વંચાઈ ગયું. ચાર મુદ્દા છે. ચલો પહેલો મુદ્દો, મુદ્દાને આપણું આપણે આપણું જોતા સમજીને પ્રયત્ન કરશું કે કેવી રીતે એનું કામ થાય છે. તમે બાઇકની કે ટોર્ચની જે લાઇટ છે એ કેવી રીતે પડે છે એની ચર્ચા કરી. તો બાઇકની હેલ્પ લઈ જઈ રહ્યું છે, હું જરા ડ્રો કરું છું. આ બાઇકની હેડલાઇટ છે, એની અંદર આ બલ્બ છે. અહીંથી બાઇકની લાઇટ ચાલુ કરવામાં આવે એટલે શું થવાનું? પહેલું પ્રકાશના કિરણો નીકળવાના, સમજો બરાબર. પ્રકાશના કિરણો નીકળશે, ક્યાંથી પ્રકાશના કિરણો નીકળે? બલ્બમાંથી. હવે પ્રશ્ન શું થયો કે એક આકૃતિ તમને સમજાય છે. ચાલો જો અહીંથી પ્રકાશના કિરણો નીકળે અને આ રીતે આપાત થાય તો એ બધા કેવા નીકળવાના? સમાંતર. કારણ કે આપણી કિરણ પર ધ્યાન કરો કે સમાંતર કિરણ શેમાંથી પસાર થાય? એમાં. તો એમાંથી નીકળતું કિરણ શેમાંથી પસાર થાય? સમાંતર. આ સિદ્ધાંતને બરોબર મગજમાં ઉતારો એટલે તમારો જે બલ્બ છે ને એ બલ્બ ક્યાં રાખેલો હશે? એમ. એમાંથી જે કિરણો નીકળે એ કિરણો આની અંતર્ગોળ સપાટી છે, એની પર ચળકતી સપાટી લગાવેલી હોય, પરાવર્તક સપાટી. એટલે બલ્બમાંથી નીકળતા કિરણો જો આમ જાય આ રીતે, બરાબર કે નહીં? ક્યાં ભણ્યા? બેક સાઈડમાં પાછળ એની પરાવર્તક સપાટી પર. નિયમ શું બતાવ્યો? કે એમાંથી નીકળતા કિરણો પરાવર્તક સપાટી પર આપાત થાય તો કેવા જાય? સમાન. તો આ બધા કિરણો કેવા જવાના? સમજાય છે બધાને? તો બાઇક કેવી લાઈન ફેંકશે? દૂર સુધી ફેંકશે. ફેંકે ના ફેંકે? તો આ સિદ્ધાંતનો ઉપયોગ કરી તમારી બાઇકમાં જેવી લાઈટ ચાલુ કરો લમિટ ટોર્ચ દેખાય. ટોર્ચમાં પણ એ જ વસ્તુ કે તમે ગોળી ચાલુ કરો તો સીધો પ્રકાશ દૂર સુધી ફેંકાય છે, સીએની દેખાય છે ને આપણને, બરાબર. બાકી નાની એ જ ગોળી બહાર કાઢી પાવર લગાવી ચાલુ કરો તો નાનો તો બલ્બ જ થશે, એ દૂર સુધી ફેંકશે નહીં. તો કોણ કામ કરે છે? અંદરની અંતર્ગોળ સપાટી. અને કયો નિયમ લાગુ પડે? કે એમાંથી પસાર થતા કિરણો જો પરાવર્તક સપાટીમાંથી પરાવર્તન પામે તો એ મુખ્ય અક્ષને સમાંતર દૂર સુધી અનંત અંતર સુધી સમજાઈ ગયો. ચલો બીજો ગુણધર્મ, દાઢી કરવાનો કાચ. મેં તમને સમજાવ્યા અહીં આકૃતિ જોતી હમણાં કે દાઢી કરવામાં દાઢી કરનાર ક્યાં બેઠો હોય? કેન્દ્ર લંબાઈ કરતા ઓછા અંતર, તેથી તેનું આભાસી ચત્તુ અને વસ્તુ કરતા મોટું પ્રતિબિંબ મળે, જેથી એને નાના નાનો વાળ પણ સરળતાથી દેખી શકે અને દાઢી કરને સૂચન કરી શકે કે ભાઈ મારી દાઢી બરોબર થઈ નથી, અથવા જોઈ શકે મારી દાઢી બરોબર થઈ રહી છે કે નહીં. ત્યાર પછી દાંતના ડોક્ટર, તમે કોઈ દાંત તમારે તો જરૂર ના પડી હોય, હજુ નાના છો એટલે, પણ દાદા કે બા ગયા હોય કે મમ્મી ગયા હોય તો દાંતનો ડોક્ટર પાસે નાનો આવો આવો વધતો છે. આ પ્રકારનો એક હેન્ડલ હાથ છોડો અરે આમ મોડું કરી પછી અંદર આમ જુએ તો એ આમ ના જોઈ શકે એટલે એનું પ્રતિબિંબ એને અહીંયા દેખાય. તો એના કારણે દાઢમાં અંદરના ભાગમાં પાછળના ભાગમાં કંઈ સડો થયો હોય કે જે આપણે રિયલમાં ના જોઈ શકીએ તો અરીસાવાળા એનું પ્રતિબિંબ મેળવી અને દાઢની અંદર સડો જોઈ શકાય છે, બરાબર. તો દાંતના ડોક્ટર કયો અરીસો વાપરે એવું પૂછાય તો તમારે અરીસો વાપરો, બરાબર. અંતર્ગો અરીસો કયો આપણે? અંતર્ગો. અને સૌર ભઠ્ઠીમાં અંતર્ગો અરીસાની મદદથી કિરણો શું કરી શકાય છે? એકત્રિત કરી શકાય છે. આમ ઉધી ઘટના થાય, સૂર્યના સમાંતર કિરણો આવે અને એક બિંદુ આગળ શું થાય? ભેગા થાય. એટલે અરીસા એવી રીતે રાખેલો હોય કે સૂર્યના સમાંતર કિરણો આવે ત્યાંથી રિફ્લેક્શન પામી અને કોઈ એક બિંદુ આગળ ભેગા થાય તો શું થાય? ગરમી વધારે ઉત્પન્ન થાય. બહુ જ કિરણો છે ભેગા થઈ જાય તો ત્યાં આગળ ગરમી વધારે પેદા થાય. તો સૂર્ય કુકરનું કામ શું છે? ગરમી ઉત્પન્ન કરવાનું. તો વધુ ગરમી ઉત્પન્ન કરવા માટે સૂર્ય કુકરની અંદર અંતર્ગોળ અરીસા રાખવામાં આવે છે. તો ઉપયોગ સમજાઈ ગયા? તો આ ઉપયોગો પરીક્ષા પૂછાય તો તમે સમજો, બરાબર છે. ચલો આગળનો સરસ પ્રશ્ન છે, મોટવણી અરીસાની મોટવણી ધ્યાન રાખો.
એની વ્યાખ્યા શું થાય? તો કે પ્રતિબિંબ ઊંચાઈ અને વસ્તુ ઊંચાઈના ગુણોત્તરને ગોઠવણી પરીક્ષા માટે મોટવણી એક આવી શકે અને મોટવણી એક કરતા ઓછી આવી શકે. કેવી રીતે? તો જો વસ્તુ મોટી હોય, સોરી પ્રતિબિંબ મોટું હોય અને વસ્તુ નાની હોય, બની શકે ને એવું? ના બની. આપણે અરીસાની મુખ્ય કેન્દ્ર અંદર પડી તો વસ્તુ મોટી બની દીધી, પ્રતિબિંબ મોટું બની દીધું. તો પ્રતિબિંબ ની હાઈટ વધારે, વસ્તુ ની હાઈટ ઓછી હોય તો મોટવણી એક કરતા કેવું મળે? આપણને બંને સમાન આવી જાય તો મોટવણી કેવી આવે? જો પ્રતિબિંબ નાનું હોય, જો વાસ્તવિક ગુલ્ડન વસ્તુ કરતા નાનું, અને વસ્તુ મોટી હોય એમ, તો મોટવણીના આધારે તમે જજમેન્ટ લઈ શકો કે વસ્તુ નાની છે કે પ્રતિબિંબ નાનું છે, વસ્તુ મોટી છે કે પ્રતિબિંબ નાનું. તમને કોઈ મોટવણી આપી ચેક કર રાખે કે મોટવણીના આધારે તમે પ્રતિબિંબ વિશે જણાવો, તો તમે પ્રતિબિંબ વિશે એટલો તો કહી શકો કે વસ્તુ કરતા મોટું છે કે વસ્તુ કરતા નાનું છે. તો ખાસ મોટવણીનો સવાલ તૈયાર રાખજો. હવે એનું એક સૂત્ર ડાયરેક્ટ મેળવેલું છે, માઇનસ વી અપોન યુ. આ દાખલા ગણવા માટે સૂત્ર યાદ રાખજો. જૂના કોર્સમાં આ સૂત્ર તારવામાં આવ્યું હતું અને અત્યારે તમારા સિલેબસમાં નથી, સિલેબસમાં નથી અને અભ્યાસક્રમમાં નથી, એટલે આ ડાયરેક્ટ સૂત્ર યાદ રાખજો, માઇનસ વી અપોન યુ. બરાબર છે? તો ખાસ આ મુદ્દાની ચર્ચા આપણે કરી દીધી. બરાબર છે? હવે વક્રી ભવનમાં થોડુંક આગળ વચ્ચે ત્યાં સુધી વાંચી રહ્યો ચાલો.